जो जगदीश तमे सुगौवारंवार विश्वेशजो सकल विश्व
ભગવાન ને ખૂબ પ્રાર્થના કરજો, ખૂબ ભજન કરો. આજે પ્રયત્ન ખાસ જય સ્વામિનારાયણ કહેજો. આવશો જ્ઞાનમાં ભણવા ખાસ આવશો. વડતાલ સ્કૂલોમાં આવવાના જ છીએ. આવશો Naरायण नारायण नारायण
સ્વામિનારાયણ आदो प्रेमवती वृषांग जननम सन्नेकतीर्थाटनम दुष्कर्मोपशमं च साधु शरणं सद्धर्म संस्थापनम् हिंसावर्जित भूरियज्ञकरणम् मूर्ति प्रतिष्ठापनम् आर्य स्थापनमक्षराख्य गमनम् सत्संगी सज्जीवनम् सत्संगी सज्जीवनम् ओम अवतारिणे श्री स्वामिनारायणाय नमो नमः। ओम श्री हरि कृष्णाय नमो नमः। ओम
ઘનશ્યામાય નમો નમઃ. સ્વામિનારાયણ. આજે તારીખ 27/2/2026 વિક્રમ સંવત 2082 ફાગણ સુદ એકાદશી શુક્રવાર. આજે પરમ પવિત્ર એવી આમલકી એકાદશીનો ઉપવાસ. આજથી પૂનમ સુધી શ્રી હરિને કેસરી વાઘા ધરાવવામાં આવશે દરેક શિખરબદ્ધ મંદિરોમાં, અને કુંજ પણ ભરવામાં આવશે. આજે સર્વપ્રથમ આપણે આમલકી એકાદશીનો મહિમા શ્રવણ કરીશું. સ્વામિનારાયણ. માંધાતા રાજા પૂછે છે કે હે બ્રહ્માથી જન્મેલ બ્રાહ્મણ, હે મોટા ભાગ્યવાળા, મારા પર જો તમને કૃપા કરવાને યોગ્ય લાગતું હોય તો તેથી મારું સારું કલ્યાણ થાય તેવો તથા ગુપ્ત વાત સાથે ઇતિહાસયુક્ત વ્રતોમાં જે ઉત્તમ વ્રત હોય તે તમે મને કૃપા કરીને કહો. વશિષ્ઠ ઋષિ કહે છે, માંધાતા રાજા, હું સર્વ વ્રતોના ફળને આપનારું એવું ઉત્તમ વ્રત તમને કહું છું, તે તમે સાંભળો. હે માંધાતા રાજા, આમલકી વ્રત મોટા પાપને ટાળનારું છે, મોક્ષને દેનારું અને સર્વ લોકોને 1000 ગાય દીધાના પુણ્યના ફળને દેનારું છે. આ ઠેકાણે હું હિંસા કરનારો પારાધી જે રીતે મોક્ષને પામ્યો છે તેનો આગળ બનેલો ઇતિહાસ કહું છું, તે તમે સાંભળો. હે રાજાઓમાં શ્રેષ્ઠ માંધાતા રાજા, સુખી અને પુષ્ટ લોકથી વીંટળાયેલો, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્રોથી સુશોભિત, મનોહર તથા વેદોના ગોખવાથી ઘોંઘાટ વાળું વૈદિશ નામે એક નગર હતું. તે વૈદિશ નામના ઉત્તમ નગરમાં કોઈ પણ નાસ્તિક કે પાપી નહોતો. હે રાજા, તે નગરમાં સાચા યુદ્ધવાળો, 10,000 હાથીના સરખા બળવાળો, લક્ષ્મીવાન, ચંદ્રવંશને વિશે વિખ્યાત સસબિંદુ નામે રાજાનો પુત્ર રાજ્ય કરતો હતો. હે પ્રભુ, ધર્મ જાણનારો તે ધર્માત્મા ચૈત્રરથ રાજા પૃથ્વીને આજ્ઞામાં રાખતો હતો. તેથી તેને ક્યાંય પણ કૃપણ અને ધન રહિત લોકો દેખાતા નહોતા. સર્વ સ્થળે કાળ પણ સારો હતો. બાકી રહેલા પદાર્થોની સાચવણ પણ ઉત્તમ હતી. સર્વ સ્થળે રોગ રહિત પણ હતું, તેમ કોઈ સ્થળે રોગો પણ નહોતા. તે ઉત્તમ નગરમાં લોકો હંમેશા વિષ્ણુની ભક્તિમાં પ્રીતિવાળા તથા વિષ્ણુની પૂજામાં પ્રીતિવાળા રહેતા હતા. તેમ ચૈત્રરથ રાજા પણ વિષ્ણુની ભક્તિમાં પ્રીતિવાળો તથા વિષ્ણુની પૂજામાં પ્રીતિવાળો હતો. સર્વ ધર્મોને તજીને વિષ્ણુની ભક્તિમાં તત્પર બનેલા લોકો શુક્લ પક્ષની એકાદશીને દિવસે તથા કૃષ્ણ પક્ષની એકાદશીને દિવસે ભોજન કરતા નહીં. હે રાજાઓમાં શ્રેષ્ઠ, આ રીતે સુખવાળા અને ભગવાનની ભક્તિમાં પ્રીતિવાળા લોકોના ઘણા વર્ષો વ્યતીત થયા. એ પછી કાળે કરી અને ફાગણ માસના શુક્લ પક્ષને વિશે આમલકી નામની પુણ્યવાળી એકાદશી આવી. હે સમર્થ, હે નરોના પતિ, તે આમલકીને દિવસે સર્વ બાળક અને વૃદ્ધ જનોએ નિયમ લઈ અને તે દિવસે ઉપવાસ કર્યો. આ આમલકી એકાદશીનું મોટા ફળવાળું વ્રત જાણી નદીના જળમાં સ્નાન કરી નદી કિનારે આવેલા દેવસ્થાનમાં સ્થંડેલ કરી તેના પર 7 ધાન્યને પાથરી તેના પર છત્ર, પગરખા તથા 5 રત્નો સાથે દિવ્ય સુગંધ વાળો દીવાઓની પંક્તિઓથી યુક્ત એવો પાણીનો ભરેલો ઘડો મૂકી તેના પર જમદગ્નિના પુત્ર પરશુરામની મૂર્તિ પધરાવી
પછી પ્રજા સહિત ચૈત્રરથ રાજાએ સાવધ એવા લોકો તથા મુનિઓ સાથે આમળાના ઝાડને પૂજી અને નીચે પ્રમાણે સ્તુતિ કરી. હે જમદગ્નિના પુત્ર, રેણુકાના આનંદને વધારનાર, આમળાના ઝાડની છાયાને કરનારા, ભોગને આપનારા તથા મોક્ષને દેનારા એવા જે તમે, તેને હું નમસ્કાર કરું છું. હે યાત્રી, બ્રાહ્મણથી ઉત્પન્ન થયેલી અને સર્વ પાપને નાશ પવાડનારી, હે આમલકી, તમને હું નમન કરું છું, માટે મારા અધ્યયનું જળ ગ્રહણ કરો. હે આમલકી, તમે બ્રહ્મરૂપ છો, પરશુરામે પણ તમને પૂજેલા છે, માટે આ પ્રદક્ષિણા કરવાથી સર્વ પાપને હરનારા થાવ. આવી રીતે આમલકીની સ્તુતિ કરી. પછી સર્વ પૂજા કરનારાઓની સાથે રાજાએ પણ પોતાની ભક્તિ સાથે જાગરણ કર્યું. એવામાં એક પારાધી ત્યાં આવ્યો, જે પારાધી ભૂખ અને શ્રમથી વ્યાપ્ત મોટા ભારથી પીડાતો, કુટુંબને માટે જીવોને મારનારો તથા સર્વ ધર્મોથી ભ્રષ્ટ થયેલો હતો. તે જ પારાધી ભૂખ્યો હોવાથી દીવાઓની આરોથી વ્યાપ્ત એવું તે સ્થાન જોઈને ત્યાં જ બેસી ગયો. તેથી આમલકીનું જાગરણ તેના જોવામાં આવ્યું. તેથી વિચાર કરીને અતિશય વિસ્મય પામેલો તે પારાધી આ તે શું હશે એમ વિચાર કરતો હતો. એવામાં તે સ્થાનેથી તેણે ઘડાને તથા ઉપર રહેલા વિષ્ણુદેવને દેખા. વળી એ ઉપરાંત આમળાનું ઝાડ તથા તે ઉપર રહેલા દીવાઓ જોયા અને પરમાત્માનું ભજન કરતા લોકોના મોઢેથી વિષ્ણુ ભગવાનની કથા પણ સાંભળી. આવી રીતે ભૂખ્યો એવો તે પારાધી તેણે એકાદશીનું મહાત્મ્ય સાંભળ્યો. તેથી તે ચિત્તને વિશે વિસ્મય પામીને તે રાત્રિ જાગતા જ પસાર કરી. તે પછી સવારના પહોરમાં સર્વ લોકો નગરમાં આવ્યા અને પારાધી પણ ઘેર આવી બંને વિશે પ્રસન્ન થઈ અને પછી જન્મ્યો. ત્યાર પછી ઘણે દિવસે તે પારાધી મરણ પામ્યો. પછી એકાદશીને દિવસે રાત્રિના જાગવાથી અને એકાદશીની મહત્તા 4 અંગવાળી સેના સાથે જે અતિ મોટું રાજ્ય તે પામ્યો. હવે હું એ વાત વિસ્તારથી કહું છું તે તમે સાંભળો. જયંતી નામની નગરીને વિશે વિદુરથ નામે રાજા રાજ્ય કરતો હતો. તે રાજાને ઘેર તે પારાધી 4 અંગવાળી સેના વાળો, ધન ધાન્ય વાળો અને બળવાન વસુરથ નામે પુત્ર જન્મ્યો. કોને ત્યાં? વિદુરથ નામે રાજા રાજ્ય કરતો હતો. એ રાજાને ત્યાં એ પારાધી 4 અંગવાળી સેના વાળો, ધન ધાન્ય વાળો અને બળવાન વસુરથ નામે પુત્ર જન્મ્યો. સૂર્યના જેવા તેજ વાળો, ચંદ્રમાની સરખી કાંતિ વાળો અને ભયથી રહે તેવો તે વસુરથ રાજા 10,000 ગામ ભોગવતો. વળી તે પરાક્રમમાં વિષ્ણુના સરખો, ક્ષમામાં પૃથ્વીના જેવો, ધાર્મિક, સત્યવાદી અને વિષ્ણુની ભક્તિમાં તત્પર હતો. વેદનો જાણનારો, પ્રજાપાલનમાં તત્પર તથા બીજા ગર્વને મટાડનારો તે રાજા જુદા જુદા પ્રકારના યજ્ઞને કરતો અને સદાય જુદા જુદા દાનો પણ આપતો. એક દિવસે રાજા મૃત્યા કરવા ગયો હતો. એવામાં ભાગ્યને લીધે માર્ગની અંદર ભૂલો પડ્યો. પૃથ્વીનું પાલન કરનાર તથા દિશાઓના ખૂણાને ન જાણનારો ભૂલી ગયેલો તે રાજા થાકી જવાથી અને અતિશય ભૂખ લાગવાથી ઘાટા જંગલની અંદર એકલો હાથના આગલા ભાગનું ઓશીકું કરીને સૂતો હતો. એવામાં પહાડની અંદર રહેનારું મલેચ્છોરું સૈન્ય, પારકાના સૈન્યને પીડનારું તે રાજા જ્યાં સૂતો હતો ત્યાં આવ્યું. પછી રાજાની સાથે જેઓએ મેર કરેલું છે એવા તથા ભાગ્ય દુઃખ પમાડેલા તે સર્વ મલેચ્છો ઘણી વાર દક્ષિણ વાળા રાજાને ઘેરી એને ઉભા રહ્યા અને બોલ્યા કે પ્રથમના વેરથી વિરુદ્ધ બુદ્ધિ વાળા આ રાજાને મારી નાખો, મારી નાખો.
આ રાજાએ પૂર્વે આપણા પિતા, ભાઈઓ તથા પુત્રોને હણ્યા છે, પૌત્રો, ભાણેજો, મામાઓને મારી નાખ્યા છે. વળી આપણને આપણા પોતાના સ્થાનકેથી કાઢી મૂકીને દસેય દિશામાં ભગાડેલા છે. એ રીતે કહી અને સઘળા મલેચ્છો પાસ, પટ્ટી, ખડક અને ધનુષ્યમાં રહેલા બાણોથી આ રાજાને મારી નાખવા માટે તૈયાર થયા. સર્વ પ્રકારના શસ્ત્રો ફેંકવા લાગ્યા તો પણ તે સર્વ શસ્ત્રો તેના શરીરને લાગ્યા નહીં. પણ તે સર્વ મલેચ્છોના સમૂહો નાશ પામવાથી તે સર્વ મલેચ્છો જીવ ગયેલા દેહવાળા જેવા થઈ પગથી એક ડગલું પણ ચાલી શકતા નહોતા. દુઃખી મનવાળા તથા તે રાજાને હણવા આવેલા તે મલેચ્છોના સઘળા શસ્ત્રો અતિ બુઠા ધાર વગરના થઈ જવાથી દીન થઈ ગયા. એ વખતે રાજાના શરીરમાંથી સઘળા અવયવોથી શોભાયમાન એક સ્ત્રી નીકળી, જે સ્ત્રી દિવ્ય ગંધથી યુક્ત સુંદર આભૂષણોથી સુશોભિત, સુગંધિત પુષ્પો તથા ઉત્તમ વસ્ત્રોને ધારણ કરનારી, વક્ર ભ્રમરવાળી, સુંદર મુખવાળી, નેત્રોથી અતિ અગ્નિ કાઢતી, જાણે કાળ રાત્રિ હોય તેવી, હાથમાં ચક્ર ધારણ કરીને જાણે તેને ફેંકતી હોય તેવી તથા અત્યંત ક્રોધ પામેલી એવી તે સ્ત્રી અત્યંત દુઃખ વાળા તે મલેચ્છો તરફ દોડી અને મલેચ્છો જેવા વિરુદ્ધ કર્મમાં અર્થાત યુદ્ધ કર્મમાં પ્રીતિવાળા થયા કે તરત તેઓને મારી નાખી. એવામાં તે રાજા નિદ્રામાંથી જાગૃત થયો. ત્યાં મલેચ્છોનું ટોળું મરેલું પડેલું જોઈને તે આશ્ચર્ય સાથે હર્ષને પામ્યો અને વિચાર કરવા લાગ્યો કે અહીંયા મારા અતિ મલેચ્છ શત્રુઓને કોણે માર્યા? અરે આ મલેચ્છોને મારનાર મારા હિતેચ્છુએ મોટું કર્મ કર્યું છે. આવી રીતે રાજા મનની અંદર બોલે છે. એવામાં આકાશવાણી રાજાને અત્યંત વિસ્મય પામેલો જોઈને બોલી, હે રાજા, વિષ્ણુ પરમાત્માથી બીજો કોઈ ઉત્તમ રક્ષા કરનારો નથી. એવી રીતની આકાશવાણી સાંભળી અને વિસ્મય પામવાને લીધે જેના નેત્ર ઓળી ગયા છે, એવો પૃથ્વીને ભોગવનારો તે રાજા ક્ષેમ કુશળ વનમાંથી ઘેર આવ્યો અને પછી ધર્માત્મા એવો તે રાજા પૃથ્વી પર દેવોના રાજાની પેઠે રાજ્ય કરવા લાગ્યો. વશિષ્ઠ ઋષિ કહે છે, એ રાજા તે માટે ઉત્તમ નરો અમલકી એકાદશી કરે છે, તેઓ વિષ્ણુના લોકોમાં જાય છે, એમાં કાંઈ પણ વિચાર કરવો નહીં. આ પ્રમાણે બ્રહ્માંડ પુરાણ વિશે ફાગણ મહિનાના શુક્લ પક્ષની અમલકી એકાદશીનું મહાત્મા સંપૂર્ણ. ઉત્તમ એકાદશી છે અમલકી. તો આ એકાદશીનું વ્રત ખૂબ સાવધાનીથી દરેક ભક્તજનોએ કરવું. વચનામૃત ગરડા અંત્ય પ્રકરણનું 7મું. શું આવ્યું હતું કાલે? ભગવાન કે અમારો સિદ્ધાંત કહીએ છે તો દશાનો સિદ્ધાંત કે ભગવાનને એને કલ્યાણી છું અને ભગવાન અને ભગવાનના બધા સ્વભાવ જાણવા સંતો સાથે બુદ્ધિ કરી આત્મબુદ્ધિ ન કરી હોય એને કલ્યાણ આ સંતોની સાથે કરવાથી મોક્ષ દ્વારા થાય છે. પણ આ જગતના જીવને જગતના બધા પ્રકારના સગાવવામાં દેહમાં આત્મબુદ્ધિ પુષ્કળ છે. ભગવાનના સંતમાં આત્મબુદ્ધિ થતી નથી. જવન પ્રક્રિયા આત્મબુદ્ધિ કરી તો જેની રસ ખુલી તે છોડી દીધું. એ પ્રમાણે મુંજાસર વગેરે સામે ઝડપી એ આત્મબુદ્ધિ કરી તો અત્યારે ભગવાનના ધામમાં બેઠા છે. આપણે બધાને યાદ કરીએ આત્મબુદ્ધિ સંતોષ કરી. સ્વામિનારાયણ. એવી રીતે જે હરિભક્ત વર્તે તેને અતિ બળવાન એવા જે કામ ક્રોધાદિક શત્રુ તે પણ પરાભવ કરી શકતા નથી. અને જે ભગવાનનું બ્રહ્મપુર ધામ છે તેને વિશે ભગવાન સદાય સાકાર મૂર્તિમાન વિરાજમાન છે. અને ભગવાનના ભક્ત પણ ભગવાનના ધામમાં મૂર્તિમાન થતા ભગવાનની સેવાને વિશે રહે છે. તે ભગવાનનો જેને પ્રત્યક્ષ પ્રમાણ દ્રઢ આશરો હોય તેને મનમાં એવી બીક ન રાખવી
જેવું રખે મરીને ભૂત પ્રેત થવું કે રખે ઇન્દ્રલોકને જ પામું કે રખે બ્રહ્મલોકને જ પામું એવી આશંકા મનમાં રાખવી નહીં. કેમ જે એવો ભગવાનનો ભક્ત હોય તે તો ભગવાનના ધામને જ પામે, પણ વચમાં ક્યાંય તેને ભગવાન રહેવા દે નહીં. અને ભક્તજન હોય તેને પણ પોતાનું જે મન છે તેને પરમેશ્વરના ચરણારવિંદને વિશે દ્રઢ કરીને રાખવું. જેમ વજ્રની પૃથ્વી હોય તેમાં વજ્રની ખીલી ચોળી હોય, તે કોઈ રીતે ઉખડે નહીં, તેમ ભગવાનના ચરણારવિંદને વિશે પોતાના મનને દ્રઢ રાખવું. અને એવી રીતે જે ભગવાનના ચરણારવિંદને વિશે પોતાના મનને રાખે તેને મરીને ભગવાનના ધામમાં જવું એમ નથી. એ તો છતી દેહે જ ભગવાનના ધામને પામી રહ્યો છે એમ વાર્તા કરી અને જય સચિદાનંદ કહી અને સર્વ સભાને ઉઠવાની આજ્ઞા કરી. ઇતિ વચનામૃતમ ગઢડા અંત્ય પ્રકરણનું 7મું જે તે થયું. સહજાનંદ સ્વામી મહારાજ. શ્રીજી મહારાજ કહે છે, જેને પોતાનું કલ્યાણ ઈચ્છવું તેને તો ભગવાનને ભગવાનના સાધુ એથી ઉપરાંત બીજું કાંઈ જગતમાં સુખદાયી નથી. માટે જેમ પોતાના શરીરને વિશે જીવને આત્મબુદ્ધિ વર્તે છે તેવી ભગવાન અને ભગવાનના સંતને વિશે આત્મબુદ્ધિ રાખવી જોઈએ. અને ભગવાનના ભક્તનો પક્ષ દ્રઢ કરી અને રાખ્યો જોઈએ. અને તે પક્ષ રાખતા થતા આબરૂ વધો અથવા ઘટો, માન થાવો અપમાન થાવો, દેહ જીવો કે મરો, પણ કોઈ રીતે ભગવાનને ભગવાનના ભક્તનો પક્ષ મૂકવો નહીં અને એમનો અભાવ આવવા દેવો નહીં. અને ભગવાનના ભક્ત જેવા દેહ અને દેહના સગા સંબંધી વાલા રાખવા નહીં. ભગવાનના ભક્તનો પક્ષ છે એ દ્રઢ કરીને રાખવો. જીણાભાઈએ કોનો પક્ષ રાખ્યો? યાદીબાનો. ભગવાનના ભક્તનો પક્ષ રાખવા માટે પોતાના સગા બહેન સાથે અબોલા કરી લીધા. બિચારે 6 મહિના સુધી બોલ્યા નહીં. પછી મહારાજે કીધું ત્યારે બોલ્યા. 6 મહિના સુધી સગા બેન સાથે બોલ્યા નહીં. કોની માટે? કમળ સિવાંજા માટે. વિચાર કરો. જીણાભાઈ પંચાળાના દરબાર હતા અને જુનાગઢ નવાબની કચેરીમાં નવાબની બાજુમાં એની ખુરશી પડતી. તો એ પક્ષ કોનો રાખ્યો? ભગવાનના ભક્તનો પક્ષ રાખ્યો. ભરતજીએ કોનો પક્ષ રાખ્યો? માતા કૈકેયીનો કે ભગવાન રામચંદ્રનો? નહીતર કૈકેયીએ વરદાન કોના માટે માંગ્યું હતું? ગાદી કોને આપવાની હતી? તો એ ભરતજીએ માતાનો પક્ષ રાખ્યો નહીં. અને શું કર્યું? રાજગાદી ઉપર ભગવાન રામચંદ્રની ચરણ પાદુકા પધરાવી. પોતે ક્યાં બેઠા? જમીનમાં ખાડો કરીને બેઠા. જમીન ઉપર પણ નહીં, એનું આસન નીચે કર્યું. આટલો પક્ષ ભગવાન રામચંદ્ર 14 વર્ષ વનવાસ કર્યો. વનવાસમાં રહ્યા ત્યાં સુધી ચરણ પાદુકા મૂકીને રાજ્ય કર્યું ભગવાન રામચંદ્રને. વિચાર કરો. નહીતર કોઈ માતાએ પુત્ર માટે માગી હતી રાજગાદી. ભરત રાજગાદી બેસીને રામચંદ્રને વનવાસ થાય. પણ તોય ભરતજીએ ભગવાન રામચંદ્રનો પક્ષ રાખ્યો. ભક્ત પ્રહલાદે કોનો પક્ષ રાખ્યો? ભગવાનનો પક્ષ રાખ્યો. જુઓ, એ પોતાના પિતાનો રાખ્યો. પિતાએ ઘણું બધું કર્યું કે ભગવાન હું જ છું, મારાથી બીજો કોઈ મોટો છે નહીં જગતમાં. જગતમાં એ વખતે એનાથી મોટો હતો નહીં કોઈ બીજો. એટલો બળવાન હતો હિરણ્યકશિપ. પણ તોય ભક્ત પ્રહલાદે પક્ષ કોનો રાખ્યો?
ભગવાનનો પક્ષ રાખ્યો છે એમ મહારાજ કે ભગવાનના ભક્તનો પક્ષ દ્રઢ કરીને રાખવા જોઈએ. પક્ષ રાખતા થતા આબરૂ વધો અથવા ઘટો એની ચિંતા કરવી નહીં. મધ્યનું 60 અને 61 આ બે વચનામૃત પક્ષ ઉપર છે. 61માં મહારાજે કીધું નિયમ, નિશ્ચય અને પક્ષ આ ત્રણ વાના જેને દ્રઢ હોય તેને જ સત્સંગી જાણવું. આપણે પક્ષ તો રાખીએ છીએ પણ કોનો રાખીએ છીએ? દેહના સંબંધીનો છે ને. પેલો પક્ષ કોનો રહે? સાધુ કેમ ન થાય પણ દેહના સંબંધી કેમ થાય છે ને. કરવું પડે એમ, નહીતર જમવા ન મળે. પાછું તકલીફ ત્યાં પડે ને, ખાવા નથી ઘરમાં. અક્ષરધામમાં મહારાજ આવવા નહીં દે એની ચિંતા નથી આપણને, એ તો પછીની વાત છે. દેહ મૂકશું ત્યારે જોયું જશે. અત્યારે તો પેલા ઘરનાનું કીધું માની લઈએ, બરાબર ને. એટલે આપણે શું પક્ષ રહે છે પણ દેહ ને દેહના સંબંધીનો. પણ એ પક્ષ શું છે? જન્મ મરણ લેવડાવે છે. અને ભગવાન ને ભગવાનના સંત ભક્તનો પક્ષ છે એ અક્ષરધામ અપાવે છે. એટલે પક્ષ રાખતા થતા આબરૂ વધો અથવા ઘટો, માન થાવ અપમાન થાવ, દેહ જીવો કે મરો, પણ કોઈ રીતે ભગવાનના ભક્તનો પક્ષ મૂકવો નહીં. જેને જીવનું કલ્યાણ કરવું હોય એના માટે જ, જેને અક્ષરધામમાં ભગવાનની સેવામાં રહેવું હોય એને માટે આ છે. બાકી તો અનંત કાળથી આપણે પક્ષ દેહ ને દેહના સંબંધીનો રાખતા આવ્યા છીએ. એ કઈ મોટી વાત નથી. હજી અનંત જન્મ ધરશો તો એ જ કરવાના છીએ. પણ આ મોંઘો મનુષ્ય અવતાર મળ્યો છે તો હવે ભગવાન ને ભગવાનના સંતમાં જીવ જોડવો. દેહના સંબંધીમાંથી એમાં જોડવાથી કઈ ધામમાં નહીં જવાય. ક્યાં જવાશે? ખબર તો બધી પડે છે પણ તોય માર્ગે ચલાતું નથી. જીવને શું જ્ઞાન તો બધું છે પણ ઇન્દ્રિય અંતઃકરણ સુધી જીવમાં નથી ઉતરતું. જીવમાં ઉતરે ત્યારે સાચું. બધી ખબર છે આપણને પણ તોય આપણે એ માર્ગે ચલાતું નથી. ઇન્દ્રિય અંતઃકરણે જીવને હરવી નાખ્યો. વિચાર કરો, કર્ણે કોનો પક્ષ રાખ્યો? દુર્યોધનનો પક્ષ રાખ્યો, પોતાના મિત્ર. તો એવું ક્યાંય સાંભળ્યું એનું કલ્યાણ થયું? શિર સાથે પક્ષ રાખ્યો. વિચાર કરો, એની માટે થઈ, દુર્યોધન માટે થઈ અને ભગવાન શ્રી કૃષ્ણની સામે લડ્યો, અર્જુનની સામે લડ્યો. વિચાર કરો, ખાલી મિત્રનો પક્ષ રાખવા માટે. એનું કલ્યાણ કે શાસ્ત્રમાં કીધું એનું કલ્યાણ થયું? એનું નહીં થયું તો વિચાર કરો, આપણે દેહ ને દેહના સંબંધીનો પક્ષ રાખશું તો થશે? અનાદિકાળથી રાખ્યો જ છે પક્ષ. પણ હવે ભગવાન ને ભગવાનના સંતનો પક્ષ રાખવો, એનો અભાવ આવવા દેવો નહીં. અને ભગવાનના ભક્ત જેવા દેહ ને દેહના સગા સંબંધી વાલા રાખવા નહીં. આવું શ્રીજી મહારાજે વચનામૃતમાં કહે છે. હું નથી કહેતો, મને મારો ગૌ પકડશે કે આમ કેમ કીધું. તો ભાઈ જીવનું કઈ કહેવાય નહીં ત્યારે કોનો કાંટલો પકડે. વિષયનું ખંડન તો કેવું છે? અલૈયાચાર્ય મુક્તાનંદ સ્વામીને મારવા માટે તલવાર ખેંચી. વિચાર કરો, વિષયનું ખંડન આવું છે. લોયાના 17મા વચનામૃતમાં મહારાજે વાત કરે છે કે વિષયનું ખંડન થાય તો મુક્તાનંદ સ્વામી જેવા સાધુને પણ આ જીવ મારવા તૈયાર થાય. આટલી તકલીફ છે વિષયના ખંડનમાં. બધે વિષયનું ખંડન ન થાય જુઓ તો તકલીફ પડી જાય. અહીંયા અલૈયા ખાચરને તકલીફ પડી ગઈ. નહીતર એને તો શેની માટે બ્રહ્મચર્ય વ્રત રાખેલું? અખંડ બ્રહ્મચારી રહેલા. શેની માટે? ભગવાનને રાજી કરવા. અખંડ ભગવાનની સેવામાં હતા. તોય જુઓ, જયારે એના માનનું ખંડન થયું તો મુક્તાનંદ સ્વામીને મારવા માટે તલવાર ખેંચી. વિચાર કરો, આવા વિષયો છે જબરા. એનું ખંડન તો કોને ગમે? વિષયનું પોષણ થાય ત્યાં કરોડો માણસો જાય
ખંડન થાય ત્યાં કોઈ બેસી શકે નહીં. નિષ્કુળાનંદ સ્વામી પાસે કોઈ સાધુ થવા તૈયાર નહોતા. શું કામ? વૈરાગ્યની જ વાત હોય એની પાસે, બીજી કઈ વાત જ ન હોય. વૈરાગ્ય સિવાય એની પાસે કોઈ વાત ન હોય. ત્યાં કોણ સાધુ થાય? ન ખાવા ન મળે, ન પીવા મળે તો ત્યાં કોણ બેસે? એટલે મહારાજ કે દેહને દેહના સગા સંબંધી ભગવાનના ભક્ત જેવા વાલા રાખવાને. આવી રીતે જે હરિભક્ત વર્તે તેને અતિ બળવાન એવા જે કામ ક્રોધાદિક શત્રુ તે પરાભવ કરી શકતા નથી. અને જે ભગવાનનું બ્રહ્મપુર ધામ છે તેને વિશે ભગવાન સદાય સાકાર મૂર્તિમાન વિરાજમાન છે. અને ભગવાનના ભક્ત પણ એ ભગવાનના ધામમાં મૂર્તિમાન થતા ભગવાનની સેવાને વિશે રહે છે. અને એ ભગવાનનો જેને પ્રત્યક્ષ પ્રમાણ દ્રઢ આશરો હોય તેને મનમાં એવી બીક ન રાખવી કે હું રખે મરીને ભૂત પ્રેત થાવ, કે રખે ઇન્દ્રલોકને પામું, કે રખે બ્રહ્મલોકને પામું. આવી આશંકા મનમાં રાખવી નહીં. પણ કોને? ઉપર જે કીધું ને એ પ્રમાણે વર્તે એની માટે. બાકી આપણે વિષયમાં દેહાભિમાન હોય અને વિષયમાં જ આપણી વૃત્તિ હોય એની માટેની આ વાત નથી. આ વાત કોની માટેની છે? જે બ્રહ્મરૂપ થયો અને બ્રહ્મરૂપ થતો ભગવાનની ભક્તિ કરે છે એની માટેની આ વાત છે. કેમ? જે ભગવાનનો ભક્ત હોય તે તો ભગવાનના ધામને જ પામે, પણ વચમાં ક્યાંય તેને ભગવાન રહેવા દે નહીં. જો ભગવાન એને રહેવા દે નહીં. અને ભક્તજન હોય તેને પણ પોતાનું મન છે તેને પરમેશ્વરના ચરણારવિંદને વિશે દ્રઢ કરીને રાખવું. જેમ વજ્રની પૃથ્વી હોય અને તેમાં વજ્રની ખીલી ચોડી હોય એ કોઈ રીતે ઉખડે નહીં, તેમ ભગવાનના ચરણારવિંદને વિશે પોતાના મનને દ્રઢ રાખવું. રાખવું તો તકલીફ પડે, પાછું રાખવું તકલીફ છે ને. વયું જ જાય. ગમે એટલું દ્રઢ રાખવાનો પ્રયત્ન કરીએ તો પણ એ વિષયમાં વયું જ જાય. અનાદિકાળથી ઢાળ જેવો છે ને વિષયનો. અનાદિકાળથી જીવે વિષયો જ ભોગવ્યા છે અને વૃત્તિ પંચ વિષયોમાં જ રહેલી છે. એટલે ગમે એટલું ખેંચીએ, ગમે એટલું કરીએ તો પાછો વિષયમાં. ભગવાનમાં વૃત્તિ રહેતી જ નથી. પણ કેવી રીતે રાખવી? વજ્રની પૃથ્વી હોય તેમાં વજ્રની ખીલી ચોડી હોય તે કોઈ રીતે ઉખડે નહીં, તેમ ભગવાનના ચરણારવિંદને વિશે પોતાના મનને દ્રઢ રાખવું. અને એવી રીતે જે ભગવાનના ચરણારવિંદને વિશે પોતાના મનને રાખે છે તેને મરીને ભગવાનના ધામમાં જવું એમ નથી. એને તો છતે દેહે જ ભગવાનના ધામને પામી રહ્યો છે. મનાય છે આપણને છતે દેહ ભગવાનનું ધામ છે. આપણને તો એમ જ છે મર્યા પછી જશું ધામમાં. એમ જ છે ને, મર્યા પછી જશું. ઘણા તો એવો નિશ્ચય નથી મર્યા પછી જશું. કેમ કે પંચવર્તમાન જ પાળતા ન હોય તો ક્યાંથી થાય? એવું કોને થાય? સતીદેહ ધામમાં જે પંચવર્તમાનનું યથાર્થ પાલન કરતા હોય એને એવી દ્રઢતા થાય કે સતીદેહ અક્ષરધામમાં છે. આ તો માયલા ગુણ મહાદેવજી જાણે ને બધા. એટલે એવી દ્રઢતા થાય નહીં જલ્દી. જ્યાં સુધી પંચ વિષયમાં વૃત્તિ જતી હોય, જ્યાં સુધી પંચવર્તમાનનું દ્રઢ પાલન ન થતું હોય, શિક્ષાપત્રીનું દ્રઢ પાલન ન થતું હોય, ત્યાં સુધી એવો નિર્ધાર થાય નહીં, એવી દ્રઢતા થાય નહીં. ખબર છે ને આપણને આપણા કર્મોની. આપણાથી પંચવર્તમાન યથાર્થ પડાતા નથી કે ભગવાનના નિયમમાં રહેવાતું નથી, એટલે એવી દ્રઢતા ન થાય. કોને થાય? પંચવર્તમાન દ્રઢ હોય એને જીવમાં એવી દ્રઢતા થાય કે હું તો સતીદેહ અક્ષરધામમાં જ છું. એને કઈ બીક હોય નહીં ને. ઓલી તો બીક હોય કે આપણે કર્મ એવા કર્યા છે તો આપણું શું થશે, એવી આશંકા મનમાં થાય. પણ જે પંચવર્તમાનમાં દ્રઢ છે અને શિક્ષાપત્રીમાં જે કઈ ભગવાને આજ્ઞા કરી છે યથાર્થ આજ્ઞાનું પાલન કરે છે એને અંતરમાં એવી દ્રઢતા થાય છે કે હું છતે દેહ જ અક્ષરધામમાં છું. દેહ મૂકીને ધામમાં જવું એવું નથી. આપણે પણ ધીરે ધીરે એવી દ્રઢતા કરવી, પંચવર્તમાન એવા દ્રઢ કરીને રાખવા
શિક્ષાપત્રીમાં વર્તવું, તો આપણે છતાં દેહ અક્ષરધામ જ છે. આપણે કઈ દેહ મૂકીને ધામમાં જવું એવું નથી. મહારાજે કીધું મધ્યના 42મો વચનામૃત છેલ્લી લાઈન, મહારાજ કે જ્યાં પુરુષોત્તમ નારાયણની મૂર્તિ છે ત્યાં જ અક્ષરધામનું મધ્ય છે. પણ આપણને દ્રઢતા હજી થતી નથી, તો એવી દ્રઢતા કરવી. સહજાનંદ સ્વામી મહારાજ શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્મ વાસુદેવમ હરે માધવમ કેશવમ કામદમ શ્રી સ્વામિનારાયણ નીલકંઠમ સહજાનંદ સ્વામી મહારાજની જય. બોલો બોલો, વાંધો નહીં, બોલો ને. બોલો. સ્વામી નારાયણ નારાયણ નારાયણ, સ્વામી નારાયણ નારાયણ નારાયણ, સ્વામી